અત્યારે સવારના 9 વાગ્યા છે અને મેં થોડી મારી એક્સરસાઇઝ ને બધું પતાવ્યું અને હવે આવી ગઈ હું મિશા પાસે. આજે વેધર એકદમ ક્લાઉડી છે. માં દીકો બ્રશી કરશે, સરસ સરસ કરજો ને તો શું આપણે સીધ જવું પડે, ડૉક્ટર દાદા પાસે જવું પડે, બ્રશી ના કરીએ ને સરખું તો. ઓકે, ચાલે વા. अच्छा અહીંયા ઓકે ઓકે થેન્ક યુ. ચાલો બોલો મમ્મા આવે. ઓકે, ધીમે ધીમે બેટા. પહેલા જે કરવા જાઓ, જે ચલો જે. વેરી ગુડ. કરી લો, બેસી જાઓ, જે કરો બેટા. જય શ્રી કૃષ્ણ કરવાનું ને સવારમાં ઉઠીને. હા, 5 6 7 8 9 10. Good morning. Good morning. Good morning. શું કરતો તો? દૂધ પીવું છે? ઓકે, ચલો. અત્યારે હવે મારો ચા ને નાસ્તાનો ટાઈમ છે તો હું ભાખરીનો ડબ્બો લઈને જ બેઠી ગઈ છું. એકચ્યુઅલી એમાં એક જ ભાખરી છે તો તમે એવું નહીં વિચારતા કે કેટલી બધી ભાખરી છે આમાં. સો હું અત્યારે વાત પણ કરી રહી છું જિજ્ઞેશની હારે, મિશાની હારે. હારો મારો નાસ્તો પણ પતાવીશ. આ દીપની ભાખરી આવે જ ને ખૂબ જ સરસ આવે છે તો બસ અત્યારે હું હવે એનો બ્રેકફાસ્ટ કરી લઈશ. અત્યારે જે બર્ડનું ફીડ હતું એ ખાલી થઈ ગયું છે તો જિજ્ઞેશ જાય છે એના ફીડરની અંદર ફીડ નાખવા માટે. તો બસ પહોંચી ગયા અમે પણ બંને. અહીંયા ના આવી રીતના આનું ફીડર આવતું હોય છે અને સળિયાની અંદર ભરાઈ દેવાનું હોય છે. ખૂબ જ સરસ અહીંયા ખિસકોલીને ચકલા આવતા હોય છે. હું કોક વખત રેકોર્ડ પણ કરીશ.
ત્યારે હવે જિજ્ઞેસ ના થોડાક હવે ગુલાબ રહ્યા છે ને તો એ તોડવા માટે ગયો છે. તો ત્યારે હવે મિશા પણ એક્સાઇટેડ છે. પપ્પા શું કરવા ગયા છે બહાર અને મને ઘરમાં રાખી છે. ખિસકોલી આવી છે, તમે જોઈ શકો છો. ખિસકોલી જો અત્યારે ઈ જમે છે. નાની નાની રોટલીના બટકા નાખો ને તો પણ એ ખાઈ લે. હવે બસ થઈ ગયો મારો રસોઈ બનાવવાનો ટાઈમ. તો હું આજે ગુજરાતી દાળ બનાવવાની છું. તો તુવેરની દાળને ઇન્સ્ટન્ટ પોટમાં જ હું બાફતી હોઉં છું, કારણ કે હજી મિશા કુકરની સીટીથી ને બીવે છે. તો હું ઇન્સ્ટન્ટ પોટનો જ યુઝ કરતી હોઉં છું. તો મેં તુવેરની દાળ હંમેશા હું છે એકચ્યુઅલી 2 થી 3 દિવસની ખારેત બાફી નાખતી હોઉં છું, તો થોડું ઇઝી પણ પડે. તો હું અત્યારે દાળને ઇન્સ્ટન્ટ પોટની અંદર મૂકી દઈશ. એની અંદર તમે જો મીઠું ને હળદર નાખી શકો, પણ હું અત્યારે પ્લેન જ રાખી છે મેં. તો હું પ્રેશર કુક એને કરતી હોઉં છું 7 મિનિટ માટે, અને પ્રેશર હાઈ રાખતી હોઉં છું. તો હવે હું બ્રસેલ સ્પ્રાઉટનો સંભારો બનાવીશ. આ એકચ્યુઅલી એક તમને એવું લાગશે જોતાં કે આ કોબી હોય ને આપણી જે એના જેવી હોય, પણ નાની નાની હોય છે. પણ એકચ્યુઅલી લુકમાં એવી જ હોય છે. પણ આનો સંભારો તમે ખાઓ ને ખૂબ જ સરસ લાગે. એનો ટેસ્ટ ને થોડોક બટરી ટાઈપ હોય છે, ખૂબ જ સરસ આવતો હોય છે. તો બસ થોડું હેલ્ધી લાઇફસ્ટાઈલ મેન્ટેન કરવા માટે અમે કોક વખત આવું ખાતા રહેતા હોઈએ છીએ. તો હું આજે એની પણ રેસીપી શેર કરવાની છું કે હું કેવી રીતના બનાવું છું. અને અત્યારે જિજ્ઞેસ કરી રહ્યો છે એનું ઓફિસનું કામ, અને પાછળ મિશા ધમા ચકડી મચાવે છે. તો મેં બ્રસેલ સ્પ્રાઉટને આવી રીતના કટ કરીને રાખી દીધા, જોઈ શકો છો તમે. એકના હું 4 પીસ કરતી હોઉં છું. વધારે બહુ ઝીણી નહીં કરવાની, કારણ કે આમે એ થોડીક વારમાં તરત જ સોફ્ટ થઈ જતી હોય છે. તો અત્યારે હું 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશ. અને જેવું તેલ ગરમ થાય એવું એની અંદર આપણે રાઈ નાખી દઈશું. પછી હિંગ નાખી દઈશું, હળદર નાખી દઈશું. અને હવે બ્રસેલ સ્પ્રાઉટને એક વખત મેં વોશ કરી નાખ્યા હતા, અને એને હું નાખી દઈશ. હવે કવર કરીને એને આપણે કૂક કરવા માટે રાખી દઈશું. તો તમને એવું લાગે તો તમે થોડુંક પાણી નાખી શકો. જોઈ શકો છો કે સરસ થઈ ગયું છે. અને મેં લાસ્ટમાં થોડુંક ગાર્લિક પણ નાખ્યું હતું. ગાર્લિક અને મીઠું નાખીને મેં એને કૂક કર્યા. હું બહુ જ ઝડપથી તમને રેસીપી દેખાડું છું. અહીંયા મેં ગુજરાતી દાળ બનાવી છે. એની અંદર મેં વઘારમાં ખાલી લીમડો, ટમેટું ને આદું જ નાખ્યા હતા. અને લોટ મેં બાંધીને રાખી દીધો છે. અત્યારે અમે જઈએ છીએ, થોડુંક અમને બહાર કામ છે, કારણ કે હવે આવી રહ્યો છે મિશાનો બર્થડે. તો અમે કંઈક પાર્ટી એરેન્જ કરવાના છીએ. તો એના માટે ઇન્ક્વાયરી કરવા માટે જઈ રહ્યા છીએ અત્યારે. તો બહાર ઠંડુ પણ છે, તો બસ જેકેટ પહેરાવી રહી છું મિશાને. Misha is ready for? Yeah. Oh, yeah. હા. Hi. અચ્છા, હાઈ કરું છે, કરી દે. Hi. Okay, ready? હા, એ પપ્પાનું છે, પપ્પાને દઈ દે. અમે બે તૈયાર થઈને બેઠા ને જિજ્ઞેસને કામ આવી ગયું, એક કોલ આવી ગયો ઇમ્પોર્ટન્ટ એનો. તો હવે ટાઈમ પાસ કરીએ છીએ બંને. તો અમારે જ્યાં એરેન્જ કરવી છે પાર્ટી, એની અમે થોડી ઘણી ઇન્ક્વાયરી પણ આજે કરી લેશું, કારણ કે હવે એટલા બધા દિવસ નથી. તો અત્યારથી આપણે એની ઇન્ક્વાયરી કરીને રાખી દેવું જોઈએ. જો ગમશે તો અમે આજે જ એનું ફિક્સ કરી નાખશું, પ્લેસ એન્ડ ઓલ. બસ ખાલી અમને ખબર જ છે આમ તો, પણ અમારે મીન્સ ફૂડ માટે ખાસ પૂછવા જવાનું હતું કે કેવી રીતના છે ત્યાં. તો હું ડાયરેક્ટ હવે બીજા દિવસે હું શૂટ કરું છું. અને અત્યારે એકચ્યુઅલી સવારના 11:15 વાગ્યા છે, પણ આઈ થિંક આજે અમે ઘડિયાળના જે ટાઈમસર નથી કરી. ઉપરની અને આ બંને બાકી છે, ટાઈમ ચેન્જ થયો પછી રહી ગઈ છે. સો હું અત્યારે બનાવું છું મકાઈની રોટલી,
તો વિચાર કે ચલો તમારા લોકોની હારે પણ હું શેર કરું. તો મેં અત્યારે એની બધી તૈયારી કરી દીધી છે અને ડિટેલ રેસીપી પણ હું હારોહાર તમને દેખાડતી રહીશ. મેં થોડા ટાઈમ પહેલાં કોમ્યુનિટી ટેબમાં પૂછ્યું હતું કે મારે શું ડેઇલી વ્લોગને અપલોડ કરવા જોઈએ કે નહીં. તો મને ઘણા લોકોની કમેન્ટ આવી હતી કે હા તમે શ્યોર કરજો. તો બસ એમાં એટલું જ હતું કે એની અંદર હું રેસીપીને પણ હું કવર કરું. તો એકચ્યુઅલી મારી ચેનલમાં જે ટ્રાફિક છે તે બધોય મારો એકચ્યુઅલી ઇન્ફોર્મેટિવ વિડીયોને રિલેટેડ ઘણો બધો છે. પણ હું શ્યોર તમારા લોકો માટે હું જરૂરથી હું ટ્રાય કરીશ કે હું લઈને આવું. એટલીસ્ટ વીકમાં 1 થી 2 વિડીયો તો જરૂરથી અપલોડ કરીશ જ. બસ એટલું થતું હોય છે કે મિશા હારે મારે ટાઈમ એને દેવો પડતો હોય છે. તો અને એની હારે આખો દિવસ બસ રોબોટની જેમ આપણે કામ કર્યા રાખો. તમે અત્યારે જોઈ શકો છો મારું ઘરની હાલત શું છે. બસ અત્યારે હું હમણાં ક્લીન કરીશ અને વળી પાછું હતું એને પણ ઇટ્સ ઓકે. છોકરા હારે તો હવે ઘર બગડવાનું જ છે. અને સરસોનું શાક પણ મેં બનાવી લીધું છે. એની મેં એકચ્યુઅલી રેસીપી નથી મીન્સ શૂટ કરી. તો હું નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે હું જરૂરથી શેર કરી દઈશ. અત્યારે આજે હું મકાઈની રોટલીની રેસીપી તમારા લોકોની હારે શેર કરીશ. તો હું અત્યારે મકાઈનો લોટ લઉં છું. મેં આ 2 કપ લીધા છે મકાઈ, કારણ કે મારી ફ્રેન્ડને પણ મારી રોટલી ભાવતી હોય છે તો હું એને પણ દેવાની છું. એટલે હું એ થોડીક વધારે બનાવું છું. અને જેટલું તમે મકાઈ લેતા હોય ને, ઘણા એકચ્યુઅલી એના જેટલું જ પાણી લે, પણ હું એને કરતાં થોડુંક ઓછું લેતી હોઉં છું. અને ઘી અને મીઠું લઈશ. તો પાણીને મેં અત્યારે ગેસ ઉપર ઉકાળવા મૂકી દીધું અને એની અંદર મેં થોડુંક મીઠું પણ નાખી દીધું. હવે એની અંદર હું ઘી નાખી દઈશ. એને આપણે લાકડાના ચમચાની મદદથી જ આપણે એને મિક્સ કરી દઈશું, કારણ કે પાણી ગરમ છે એટલે ઘી તો હમણાં તરત જ મેલ્ટ થઈ જશે. કે ઘી સરસ મેલ્ટ થઈ ગયું અને હવે ધીમે ધીમે કરીને આપણે જે મકાઈનો લોટ લીધો હતો ને મેઝરમેન્ટ કરીને, એને આપણે લેશું. એક હારે નહીં, બધું ધીમે ધીમે નાખતું રહેવાનું. અને મીઠું તો આપણે ઓલરેડી નાખી દીધું હતું. ઘણાઈને જો આની અંદર અજમો ભાવતો હોય ને તો નાખી શકે, પણ અજમાથી શું થાય કે રોટલી છે ને ફૂલે નહીં એકદમ, કારણ કે આપણે અજમો નાખી દઈએ એટલે ફૂલે નહીં ઘણી વખત. તો અમને એકચ્યુઅલી ફૂલેલી રોટલી ભાવે છે એટલે અમે નથી નાખતા. તો બસ મેં બધો અત્યારે નાખી દીધો લોટ એની અંદર. અને હવે હું એને થોડીક વાર એમને માની અંદર ને અંદર રાખીશ. ઇન શોર્ટ આપણે કહીએ ને કે થોડુંક બાફવાનો લોટ એમ, કારણ કે આની અંદર શું જરાય ગ્લુટન ના હોય. આપણે મકાઈનો લોટ હોય ને એમાં જરાય ગ્લુટન ના હોય, એટલે ગ્લુટનને આપણે મીન્સ આપણે કહીએ ને કે ગ્લુટનને ઇન્ક્રીઝ કરવા માટે આપણે આને બાફવો બહુ જરૂરી છે. તો બસ મેં અત્યારે એને બાફો. તમે લોકો બનાવો છો કે નહીં મકાઈની રોટલી તે મને જરૂરથી ને કહેજો, કોમેન્ટ કરજો. તમારી પણ કોઈ અલગથી ને મેથડ હોય તો જરૂરથી મારી યારે શેર કરજો. હવે આવી રીતે મેં મિક્સ કરી નાખ્યો અને હવે હું એને કવર કરીને રાખી દઈશ. આપણે કહીએ ને ધીમા ગેસે થોડીક વાર હું એને બાફવા દઈશ. તો ચલો હવે આપણે એક વખત ફરીથી ચેક કરી લઈએ. હા, જોવો છો તમે એકદમ હવે ટાઈટ થવા માંડી ગયો છે આ મારો લોટ, જોઈ શકો છો તમે. તો હવે આપણે આ સ્ટેજે ગેસને બંધ કરી દેવાનો અને ઢાંકણ ઢાંકીને એને હવે આપણે રેસ્ટિંગ ટાઈમ દઈ દઈશું. બસ. તો થોડીક વાર રહીને હવે ફરીથી તમને દેખાડીશ કે હવે કેવી રીતના આપણે એના લોટને બાંધીશું. રાઈટ. હવે હું એક બાઉલમાં બધો જ લોટ કાઢી લઈશ, કારણ કે ઠંડો ઝડપથી થવા માંડી જાય. હાથેથી થોડુંક મિક્સ કરી લઈશ. હજી લોટ ખૂબ જ ગરમ છે એટલે એને થોડીક વાર માટે પછી મૂકવો પડશે. અહીંયા તમે ધારો કે ઘી કે તેલ નાખવું હોય તો તમે એને નાખીને રાખી શકો. હવે લોટ થોડો ઠંડો થાય ત્યાં સુધીમાં મારે વોશર પણ ખાલી કરવાનું હતું, તો હું એ પણ અત્યારે કરી રહી છું. અને સામે મિશા જોઈ શકો છો કે શું કરી રહી છે અત્યારે. હવે લોટ પણ ઠંડો થઈ ગયો છે તો હવે એને હું ધીમે ધીમે કરીને મિક્સ કરતી જઈશ. આ સ્ટેજે પણ તમે ઘી કે તેલ એડ કરી શકો. મેં થોડું ઘી કર્યું છે અત્યારે. અને તમને જો એવું લાગે કે બહુ જ ઢીલો છે લોટ તો તમે એની અંદર થોડો મકાઈનો લોટ નાખી શકો.
તો હવે મેં એને સરસ મજાનો બાંધી લીધો, સરસ મિક્સ કરી નાખ્યો અને તમે જોઈ શકો છો અત્યારે એકદમ તે આપણા જે ઘઉંના રોટની આપણે રોટલી બનાવીને એના જેવો તે સરસ એનું ફોર્મ લઈ લીધું છે. તો હવે મેં મકાઈનો લોટનો ચોટામાંનો અત્યારે અહીં યુઝ કર્યો હતો. તમે ધારો કે તમે ઘઉંના લોટનો તમારે યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો, તમારા ઉપર છે તે. જો તમે સાવ પહેલી જ વખત ધારો કે રોટલી બનાવતા હોય ને તો તમે થોડો ઘણો એની અંદર ઘઉંનો લોટ નાખી દેશો ને તો પણ તે સરસ મજાનો બાઇન્ડ થવા માંડશે. તમને એટલી તકલીફ નહીં પડે, ક્રેક નહીં થાય એટલી બધી. તમે એમ પણ થોડીક ટ્રાય કરી શકો સ્ટાર્ટિંગમાં, હજી તમને જ્યાં સુધી મેનેજ કરતા ન આવડે ને ત્યાં સુધી. જોઈ શકો છો કે વેલણ પણ હું મારું છું તો પણ કંઈ વાંધો નથી આવતો અને મેં થેપીને જ અડધી રોટલી તો મેં બનાવી હતી. જોઈ શકો છો તમે. બસ ધારો કે તમે થોડોક લોટને ઢીલો રાખો ને તો એકદમ સરસ મજાની રોટલી થાય. જોઈ શકો છો તમે, સરસ મજાની બની ગઈ છે. તો એક સાઈડમાં મેં તવી ગરમ કરવા મૂકી દીધી હતી અને ઘી પણ સરસ એમાં ગરમ થઈ ગયું અને હવે મેં એમાં રોટલીને નાખી દીધી. આની અંદર આપણે પાણી કે એવું કંઈ નાખવાનું નથી હોતું. તો હવે જેવા આપણે ઘઉંના લોટની જે રોટલી બનાવીને એની જેમ જ આપણે આને પણ બનાવવાની છે. થોડાક બબલ આવી જાય, થોડીક બ્રાઉન થઈ જાય એટલે આપણે એને ફૂલાવી લેશું. બસ મકાઈના લોટની જ્યારે રોટલી બનાવીને ત્યારે ખાસ એટલું ધ્યાન રાખવાનું કે એને આપણે સરખી રીતના કૂક કરવાની. થોડીક બ્રાઉન થાય ને એટલી એને કૂક કરવાની. જોઈ શકો છો કેવી સરસ રોટલી બની. કોઈ ન કે આ મકાઈની રોટલી છે. જોઈ શકો છો તમે એકદમ સરસ રીતના બાઇન્ડ પણ થઈ ગયો તો લોટ અને એકદમ સરસ ફૂલી પણ છે. કોણ કહે છે કે એટલું બધું અઘરું છે? જોઈ શકો છો ને તમે. તો જરૂરથી ને તમે આવી રીતના ટ્રાય કરજો અને મારી હારે શેર કરજો કે કેવી તમારી રોટલી બની હતી. તો હવે મેં થોડુંક અત્યારે ઘી લગાડી દીધું અને મકાઈના લોટની રોટલી હારે તો સરસ માખણ લાગતું હોય એકચુલમાં, પણ મારી પાસે અત્યારે નહોતું અને તે ખૂબ જ સોફ્ટ બની છે જે તમે જોઈ શકો છો. હવે મેં બીજી રોટલી પણ હું એમ બનાવી લઈશ. જોઈ શકો છો આ મેં રોટલી આખી સરસ મજાની રીતના તૈયાર કરી દીધી. એકદમ પતલી એવી સરસ બની છે. હવે એને પણ હું કૂક કરી દઈશ અને સાઈડ ટુ સાઈડ મેં ભાત પણ મૂકી દીધા હતા. જોઈ શકો છો કે કેવી સરસ કૂક થઈ ગઈ છે. તો જોઈ શકો છો કે મેં બધી જ રોટલી બનાવી લીધી અને ખાવામાં પણ આ એકદમ સોફ્ટ બને છે અને જોઈ શકો છો તમે એકદમ કેટલી સોફ્ટ લાગે છે. તો જરૂરથી ને આ રીતના ટ્રાય કરજો અને મને કહેજો કે કેવી બની રોટલી. બિલકુલ પણ ટફ નહીં લાગે તમને. તો રસોઈ પણ સરસ બની ગઈ ને મેં કિચન પણ સરસ રીતના સાફ કરી નાખ્યું. હું જમવા બેસું ને એની પહેલાં જ હું મારું એકચ્યુઅલી કિચન સાફ કરી નાખતી હોઉં છું. તો અત્યારે હતો હવે અમારો લંચ ટાઈમ ને તમે જોઈ શકો છો કે મેં મકાઈની રોટલી અને સરસોનું શાક લીધું છે. ખૂબ જ ટેસ્ટી બન્યું હતું અને હારે છે દાળ અને ભાત. તો આજનું મેનુ અમારું આ હતું. હું અત્યારે વિડીયોને એડિટ કરવા બેઠી હતી અને મને ખ્યાલ આવ્યો કે મેં તો એન્ડ કર્યો જ નથી. તો બસ આજનો વિડીયો આટલો જ હતો. આઈ હોપ કે તમને લોકોને સારો લાગ્યો હશે. જો થોડો પણ સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય. બાય બાય.